હેલો એવરીવન, લાસ્ટ ઓડિયો ક્લિપની અંદર આપણે એક્ટિવિટી 1 અને 2 જોયેલી હતી. એક્ટિવિટી 1ની અંદર પોએમ હતી, એક્ટિવિટી 2ની અંદર એક શોર્ટ સ્ટોરી હતી ફ્રેન્ડ્સની. એક્ટિવિટી 3 શું છે? રીડ અબાઉટ એન આર્ટિસ્ટ ઇન ધ સ્કૂલ, કે એક કલાકાર છે એની વિશેનું છે. કે મિસિસ દોરવાની ઇઝ ડિફરન્ટ ટાઈપ ઓફ આર્ટિસ્ટ, કે મિસિસ દોરવાની છે એ એક અલગ પ્રકારના કલાકાર છે. શી કેન ડ્રો વોટ એવર વી આસ્ક હર ટુ ડ્રો, આપણે જેને પ્રશ્નો પૂછીએ તે એ દોરીને જવાબ આપે છે. શી કેન ઇવન ડ્રો અ સેન્ટન્સ, તે વાક્યને પણ દોરીને આપે છે. ટુડે શી ઇઝ અ નવાગામ પ્રાઇમરી સ્કૂલ, આજે તે નવાગામની પ્રાઇમરી પ્રાથમિક શાળા છે એની અંદર આવેલા છે. જો નીચે ટેબલ આપેલું છે એ ટેબલની અંદર એણે વાક્ય છે એને કઈ રીતે જોવા છે. આઈ એમ વોકિંગ, ચાલી રહ્યા છો તેનું નિશાન બતાવેલું છે. આ રીતે એણે અલગ અલગ જે દોરેલું છે, દોરી અને વાક્યો છે એને સમજાવેલા છે. એનું જે બી છે તે આપણે કરવાનું થતું નથી. પછી સી છે, રીડ ધ સેન્ટેન્સીસ અબાઉટ મિસિસ દોરવાની ઇફ ધ સેન્ટેન્સ સો ડેઇલી એક્ટિવિટીઝ રાઇટ ડેઇલી, ઇફ ધ સેન્ટેન્સ સો રેગ્યુલર એક્ટિવિટીઝ રાઇટ રેગ્યુલર, ઇફ ધ સેન્ટેન્સ સો હેબિટ્યુઅલ એક્ટિવિટીઝ રાઇટ હેબિટ. એટલે કે દરરોજ બનતી ક્રિયા છે તો ડેઇલી હેબિટ છે, આદત છે તો, અને રેગ્યુલર છે તો તે. સી પહેલું છે, સી ગેટ્સ અપ અર્લી ઇન ધ મોર્નિંગ, કે તે સવારમાં વહેલા ઉઠે છે તો ડેઇલી. સી ઓફ્ટેન ડ્રોઝ પિક્ચર એટ નૂન ટાઈમ, તે ક્યારેક બપોરના ટાઈમે ચિત્રો દોરે છે તો હેબિટ છે, આદત છે. સી ઓલવેઝ ડ્રોઝ વિથ હર લેફ્ટ હેન્ડ, તે તેમના ડાબા હાથે જ ચિત્ર દોરે છે તો હેબિટ છે. સી વિઝિટ સ્કૂલ ઇન હર એરિયા એવરી ટ્યુઝડે, કે દર મંગળવારે છે તેને આજુબાજુના એરિયા હોય ત્યાં સ્કૂલની મુલાકાતે જાય છે, તો એની રેગ્યુલર કાર્ય છે. એટલે શું આવ્યું? રેગ્યુલર. હવે એક્ટિવિટી નંબર 4 છે, કે નીચે ક્રિયાસૂચક શબ્દો વાંચો, તેમાંથી જે ક્રિયા તમે દરરોજ કરતા હોય તેની સામે ડી મીન્સ ડેઇલીનું, નિયમિત કરતા હોય તો આર મીન્સ રેગ્યુલરનું, અને ટેબ રૂપે કરતા હોય તો એચ મીન્સ કે હેબિટનું લખવાનું છે. જો અહીં છે ટેક અ બાથ, નાહવાનું તો દરરોજ, ડ્રિંક મે દૂધ પીવો છો તો દરરોજ, ડુ હોમવર્ક તો તમારું શું છે? નિયમિત કાર્ય છે એટલે રેગ્યુલર. મેક ટી તો ડેઇલી, બ્રશ ટી ડેઇલી, આસ્ક ક્વેશ્ચન તો એ રેગ્યુલર ક્વેશ્ચન પૂછો છો તમે, અથવા તો હેબિટ પણ લખી શકો, તમારી એક આદત છે. ગો ટુ સ્કૂલ તો ડેઇલી, હેલ્પ ફ્રેન્ડ્સ મિત્રોને મદદ કરો છો તો એ સારી આદત છે. રીડ સ્ટોરી બુક્સ એ પણ આદત છે તો એ જ. વોચ વોશ ક્લોથ્સ કપડાં છે એમને ધોવો છો તો હેબિટ છે, સોરી નિયમિત કાર્ય છે તો આર. ટોક વિથ ફ્રેન્ડ્સ તો આર. શાઉટ ઇન ધ સ્કૂલ તો ડી. આ રીતે છે ને નીચે એમના શું બનાવેલા છે? સેન્ટેન્સ બનાવેલા છે. અને પછી એક્ટિવિટી નંબર 5 આવે છે, અ કુકુ લિવ્સ નિયર કુકુસ હાઉસ, લેટ્સ મીટ ધેમ. હવે જો બે કુકુ છે, પરંતુ જે સી યુ સી કે ડબલ ઓ કુકુ છે એટલે શું થશે? કોયલ થશે. ને કે યુ કુકુ છે એ શું છે? એક છોકરી છે. તો પેલું આપેલું છે એની અંદર શું છે? કુકુ લાઇક્સ કુકુ, કે ઓલી જે છોકરી છે એને કુકુ ગમે છે. કઈ રીતે? ધેર ઇઝ અ બિગ નીમ ટ્રી નિયર માય હાઉસ, કે મારા ઘરની બાજુમાં એક મોટું લીમડાનું વૃક્ષ છે. અ કુકુ લીવ્સ ધેર, કે કોયલ છે તે ત્યાં રહે છે. ઇટ સ્ટાર્ટેડ સિંગલી અર્લી ઇન ધ મોર્નિંગ, તે વહેલી સવારમાં ગાવાનું શરૂ કરી દે છે. આઈ હિયર ઇટ અરાઉન્ડ 5 AM, હું લગભગ તેને સવારે 5 વાગે સાંભળું છું. ઇટ ઇઝ અવર અલાર્મ, તે અમારી એક અલાર્મ ઘડિયાળ છે. ઓલ માય ફેમિલી મેમ્બર્સ લાઇક ટુ વેક અપ વિથ ઇટ વોઇસ, અમારા ઘરના બધા સદસ્યો છે, સભ્યો છે, એને એમનો અવાજ સાંભળી અને ઉઠવાનું ગમે છે. આઈ ટ્રાય ટુ ટેક સમ ફોટોગ્રાફ્સ ઓફ ઇટ, હું એમના ઘણા ફોટો લેવાનો પ્રયત્ન કરું છું. બટ ઇટ હાઇડ્સ ઇટ સેલ્ફ બિહાઇન્ડ ધ લીવ્સ, પરંતુ તે પાંદડાની પાછળ સંતાઈ જાય છે. આઈ લાઇક ટુ રીડ ઓન ધ ટેરેસ, મને ટેરેસ ઉપર વાંચવું ગમે છે. સમટાઈમ્સ આઈ ટેસ ઇટ, ઘણી વખત હું એમને ચીડવું છું. આઈ કોપી ઇટ સોંગ, હું એનું ગીતનો કોપી કરવાનો પ્રયત્ન કરું છું. ઇટ ઇઝ ફન, એનાથી મજા આવે છે. ઇટ લાઇક્સ માય કંપની, એ મને સાથ આપે છે, કંપની આપે છે, મને તે ગમે છે.
હવે છે કુકુ લાઇક્સ કુકુ. હવે આ કોયલ છે એમને પણ કુકુ ગમે છે. આઈ લિવ ઓન અ નીમ ટ્રી, કે હું લીમડાના વૃક્ષ પર રહું છું. કુકુઝ હાઉસ ઇઝ નિયર માય નીમ ટ્રી, કુકુનું ઘર છે મારા લીમડાના વૃક્ષની બાજુમાં છે. આઈ સ્ટાર્ટ સિંગિંગ અર્લી ઇન ધ મોર્નિંગ, હું સવારમાં વહેલા ઉઠીને ગાવાનું ચાલુ કરું છું. કુકુ એન્ડ હર પેરેન્ટ્સ લાઈક માય વોઇસ, કુકુ અને એના માતા પિતાને મારો અવાજ ગમે છે. કુકુ ટ્રાઈઝ ટુ ટેક માય ફોટોગ્રાફ, કુકુ છે મારો ફોટો લેવાનો પ્રયત્ન કરે છે. આઈ હાઈડ માય સેલ્ફ બિહાઇન્ડ ધ લીવ્સ, હું મારી જાતને પાંદડાની પાછળ છુપાવી દઉં છું. સી સિટ્સ ઓન ધ ટેરેસ એન્ડ રીડ્સ બુક, તે અગાસી ઉપર બેસે છે અને પુસ્તકો વાંચે છે. સમટાઈમ્સ સી ટેઝિસ મી, ઘણી વખત તે મને હેરાન કરે છે. સી ટ્રાઈઝ ટુ સિંગ લાઈક મી, તે મારી જેમ ગાવાનો પ્રયત્ન કરે છે. ઇટ ઇઝ ફન, મજા આવે છે. સી લાઈક્સ માય કંપની, એને મારી સાથે રહેવું ગમે છે. અહીં એક્ટિવિટી નંબર 5 છે તે પૂર્ણ થાય છે. આની પછી છે એક્ટિવિટી 6 છે, જે આપણા આ યુનિટ છે એનો મેઇન પોર્શન છે, જે આપણે લોકો નેક્સ્ટ ઓડિયો ક્લિપની અંદર જોશું. ઓકે સ્ટુડન્ટ, ગુડ બાય.